તમે ક્યારેય બનાવી પણ નહીં હોય કિચનમાં તમારા, અને તમે ક્યારેય ચાખી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય એવી જ આપણે એક સાકર ટેટી એટલે મસ્કમેલનમાંથી આપણે એક નવી સ્વીટ ડિશ તૈયાર કરીશું. અને એક નવી જ ઇનોવેટેડ અને નવી જ વાનગી છે, અને નવા જ પ્રકારનો તમને ટેસ્ટ ચાખવા મળશે. તો જરૂરથી તમે આ ટ્રીકથી તમારા કિચનમાં બનાવશો. તો ચાલો અત્યારે હું મારા કિચનમાં બનાવું છું સાકર ટેટીમાંથી નવી જ પ્રકારની એક સ્વીટ ડિશ, જે એક નવો સ્વાદ અને યુનિક લાગશે તમને. આપણે સ્વીટ ડિશમાં ઘણીવાર આપણે એકને એક જ સ્વાદ જે આવે છે તે ખાઈ ખાઈને કંટાળ્યા હોય છે, જેમ કે માવાનો છે, શુગરનો છે. તો આજે એક તમને એક ટેટીનો એક નવો સ્વાદ ચાખવા મળશે. સૌપ્રથમ અહીંયા મેં 500 ગ્રામ જેટલી ટેટી લીધી છે. ટેટી માર્કેટમાં 2 પ્રકારની મળતી હોય છે. એક પીળા કલરની જે ટેટી કહેવાય છે, અને આ છે નીલમ ટેટી કહેવાય છે, જે ગ્રીન કલરનો એનો ગ્રીન કલર હોય છે થોડો. હવે આપણે ટેટીને અંદરથી ચમચા વડેથી આપણે સ્કૂપ કરી લઈશું. તેના બિયાનો ભાગ આપણે કાઢી લઈશું. આ રીતનાથી તમારે કાઢી લેવાનું. બંને ભાગમાંથી મેં તેમનો બિયાનો ભાગ કાઢી લીધો છે. હવે એક પેનમાં મેં 2 ચમચી જેટલું ઘી મૂકેલું છે, અને તેમાં મેં 3 થી 4 ચમચી સોજી નાખેલી છે, એટલે રવો નાખેલો છે. તેને આપણે થોડોક સાતળવાનો છે, થોડોક પિંક કલરનો થાય ત્યાં સુધી. હવે એક મિક્સર જારમાં આપણે થોડાક 8-10 દાણા કાજુ અને 8-10 દાણા બદામને આપણે નાખીશું, અને 2 ઇલાયચી આપણે નાખીશું. અને આ બધાને આપણે દરદરો પીસી લઈશું, એટલે મિક્સ ભૂકો કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે મિક્સરમાં ક્રશ કરવાનું. અને અહીંયા આપણી સોજી પણ થોડીક શેકાઈ ગઈ છે, તેને આપણે એક અલગ ડિશમાં જ કાઢી લઈશું. અને હવે આપણે આ જ પેનની અંદર આપણે જે આપણે ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરેલો હતો કાજુ બદામનો, તે આપણે 2 ચમચી ઘી નાખી તે જ પેનમાં આપણે ઉમેરી દઈશું. અને ડ્રાયફ્રૂટ્સના ભૂકાને પણ આપણે થોડોક શેકી લઈશું. ઘીમાં શેકવાથી ડ્રાયફ્રૂટ્સનો સ્વાદ અલગ જ આવે છે અને સરસ લાગે છે. તો ઘીમાં જરૂરથી શેકવો. હવે આપણે આ ડ્રાયફ્રૂટ્સ શેકાઈ જાય એટલે આપણે ટેટી જે આપણે કાપેલી હતી તેના નાના નાના કટકા કરી લેવાના, અને તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. એટલે ટેટીને આપણે સાકર ટેટીનો આપણે પ્યોરી બનાવી લેવાની છે. આ રીતના મેં અને બધા જ કટકા મેં ઉમેરી દેલા છે. 500 ગ્રામ, તેમાંથી આપણને 400 ગ્રામ જેટલી ટેટીના કટકા મળશે. બાકી બિયા અને છાલનો ભાગ નીકળી જશે. હવે આપણે અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સનું મિક્સ શેકાઈ ગયું છે, એટલે આપણે તેની અંદર સાકર ટેટીનો આપણે પ્યુરી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો. અને આને પણ થોડીક વાર આપણે શેકાવા દેવાની છે, હલાવશું થોડી વાર. અને ગેસ આપણે લો ટુ મીડિયમ રાખીશું, ફાસ્ટ ગેસ ઉપર આપણે નથી કરવાનું. આ રીતે થોડુંક સતત હલાવ્યા રાખવાનું આપણે. અને પછી આપણે તેની અંદર આપણે અડધો વાટકો જેટલી ખાંડ ઉમેરીશું. તમારે કેટલું સ્વીટ અને ગળપણ જોઈએ એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરવાની, કેમ કે સાકર ટેટી પણ ગળી જ હોય છે, એટલે તેમાં પણ ખાંડનું પ્રમાણ હોય છે. એટલે આપણે એ પ્રમાણે આપણે ટેસ્ટ પ્રમાણે આપણે ખાંડ ઉમેરવાની. હવે આપણે બધું સરખું મિક્સ કરી લેવું, અને ખાંડનું પાણી બળી જવા દેવાનું. અને ત્યારબાદ આપણે તેમાં ફૂલ ફેટ એટલે ક્રીમવાળું દૂધ એટલે મલાઈવાળું દૂધ આપણે થોડુંક ઉમેરવાનું. મેં મોટી 2 ચમચી દૂધ ઉમેરેલું છે, અને તેમાંથી મલાઈ નથી કાઢેલી, અને મલાઈવાળું જ આપણે દૂધ ઉમેરશું. અને ફરીથી બધું સરખું આપણે મિક્સ કરી લઈશું. આમાં સતત આપણે ચલાવ્યા રાખવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણે સરખું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. હવે એની અંદર આપણે જે 2-3 ચમચી સોજી શેકેલો હતો રવો તે આપણે અંદર ઉમેરીશું, અને તેને પણ સરખું મિક્સ કરી દઈશું. એટલે સોજી પણ આની અંદર શેકાઈ જાય અને એબ્ઝોર્બ થઈ જાય. એટલે આ એક પ્રકારનો ટેટીનો હલવો તમે ગણી શકો છો, પણ એક નવા જ પ્રકારની ડિશ તમને ચાખવા મળશે. તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો થેન્ક યુ. ફરી મળીશું આપણે આવી નવી રેસીપી સાથે અને નવા ટેસ્ટ સાથે, કંઈક યુનિક લઈને આપણે આવીશું.